તો સુરતથી સંવાદદાતા દેવેન ચિતે જોડાઈ ગયા છે. દેવેન, જે રીતે સુપ્રીમ કોર્ટે સમય મર્યાદા નક્કી કરી છે, જે સમય મર્યાદામાં જ ફટાકડા ફોડવાની અનુમતિ છે, પરંતુ આ ગાઈડલાઈનનો જે ભંગ કરશે, આ પ્રતિબંધોનો જે ઉલ્લંઘન કરશે, તેઓને સજા પણ કરવામાં આવશે, સુરતમાં આ નિયમોનો કેવો અમલ દેખાઈ રહ્યો છે? સ્વાભાવિક છે કે જે સમય સુપ્રીમ કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવ્યો છે તેને લઈને જે યંગસ્ટર છે તેની સાથે પણ આપણે વાત કરીશું, પરંતુ અત્યારે જે ફટાકડાની ખરીદી કરવા માટે આવ્યા છે અને જે પોતે આ જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે તેને કેવી રીતે તેઓ અનુસરશે કે કેમ, તે પણ એક મોટો પ્રશ્ન છે. એને લઈને આપણે એમની સાથે વાત કરીએ. જે પ્રકારે સુપ્રીમ કોર્ટે જે ગાઈડલાઈન આપી છે કે 10 વાગ્યા પહેલા જે છે ફટાકડા ફોડવાના છે, કેટલી યોગ્ય લાગી રહ્યું છે તમને? એમ તો 8-10 નો ટાઈમ તો યોગ્ય નથી. બધા યંગસ્ટરો મોસ્ટઓફલી 9:30 પછી ભેગા થાય છે અને ત્યારે ફટાકડા ફોડીને એન્જોય કરે છે. આપણે હવે 8-10 ફટાકડાનો સુપ્રીમ કોર્ટે જે ઓર્ડર આપ્યો છે તો એમનું થોડું પાલન કરવું જોઈએ. અને ધાર્મિક સ્થળોએ જેવા કે ત્યાં મંદિરો છે, ત્યાં મસ્જિદો છે, ત્યાં ફટાકડા નહીં ફોડવા જોઈએ. હોસ્પિટલ છે, એવી જગ્યાએ ફટાકડાને ફોડવા જોઈએ. તમે શું માનો છો કે જે સુપ્રીમ કોર્ટે જે ટાઈમ નક્કી કર્યો છે એ કેટલો યોગ્ય છે? સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે ફટાકડા 8-10 જ ફોડવા જોઈએ. આ આદેશનું આપણે પાલન પણ કરવું જોઈએ. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ જનરલી કેવું હોય છે કે આપણે બધા 10 વાગ્યા પછી ભેગા થતા હોય છે અને ફટાકડા ફોડીને એન્જોય કરતા હોય છે, પણ આ વખતે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે તો આપણે એમનું પણ પાલન કરવું જોઈએ એવું યોગ્ય લાગે છે. પરંતુ જનરલી ઘણી વખત લોકો ડિસ્ટર્બન્સ વધારે કરતા હોય છે, એને લીધે પણ સુપ્રીમ કોર્ટે આ નક્કી કર્યું છે તો આપણે એનું પાલન કરવું જોઈએ. પણ આપણે જે રીતે એન્જોય કરતા હતા એ કેટલા પ્રમાણે આપણે કરી શકશું એવું તમને લાગે? આ વખતે જે આપણે એન્જોય કરતા હતા તેમાં ટાઈમિંગ પ્રમાણે આપ્યું છે કે 8-10 જ ફટાકડા ફોડવા જોઈએ, એને લીધે થોડુંક નાખુશ આપણે છીએ, એટલે ટાઈમ થોડોક વધારવો જોઈએ એવું યોગ્ય લાગે છે. તમે કેટલા વાગે આમ સામાન્ય રીતે ફટાકડા ફોડતા હોવ છો ને અત્યારે જે સુપ્રીમ કોર્ટે નિર્ણય લીધો છે તો શું લાગે છે, કેટલું એન્જોય કરી શકશો તમે? તો સામાન્ય રીતે બીઝી શિડ્યુલના ટાઈમ પ્રમાણે 9 વાગ્યા પછી જ ફ્રી થઈએ છીએ અને એ પછી ફટાકડા ફોડવાનો ટાઈમ હોય છે, પણ સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ 8-10 જ ફોડવાનું હોય છે, તો એ પ્રમાણે ટાઈમ એડજસ્ટ કરીને 8-10 જ ફટાકડા ફોડવાનો નિર્ણય લીધો છે અને એ પ્રમાણે એનું પાલન કરવું છે. જે રીતે જે યંગસ્ટર છે તે માની રહ્યા છે કે જે અત્યારનું બિઝી શેડ્યુલ હોય છે ને સામાન્ય રીતે લોકો જે છે તે ઘરે એકત્રિત થાય છે અને ત્યારબાદ ફટાકડા ફોડવા માટે તેઓ ભેગા થતા હોય છે, એટલે અંદાજે આપણે 10 વાગ્યાથી ફટાકડા ફોડવાની શરૂઆત થતી હોય છે આપણે જોતા આવ્યા છે એ રીતે. પરંતુ અત્યારે જયારે સુપ્રીમ કોર્ટે જે નિર્ણય લીધો છે એને લોકો આવકારી તો રહ્યા છે, પરંતુ જે ફટાકડા ફોડવાની જે મજા છે તેના ઉપર પણ એક પ્રકારે કહીએ કે તરાપ મારવામાં આવી છે, છતાં પણ સુપ્રીમ કોર્ટનો જે આદેશ છે તેને આવકારી રહ્યા છે અને જે પ્રકારની ટાઈમલાઈન માટે તેમજ જે ગાઈડલાઈન નક્કી કરવામાં આવી છે કે હોસ્પિટલની આસપાસ હોય કે ધાર્મિક સ્થળોની આસપાસ હોય, સ્કૂલોની આસપાસ હોય, આ પ્રકારના જે સ્થળો છે તેનાથી તેઓ બચી શકે અને જે 100 મીટરની જે વાત કરવામાં આવી છે તેનાથી દૂર જઈને ફટાકડા ફોડે એ પ્રકારની વાત જે છે તેઓ સ્વીકારી રહ્યા છે. બિલકુલ દેવેન, જોડાવા માટે આભાર.